ચાલો આજે આપણે બનાવીએ પંજરીનો પ્રસાદ। આજે જન્માષ્ટમી માટે પંજરીનો પ્રસાદ બનાવીએ છીએ। એક પેન લેવાનું છે, એની અંદર આપણે એક મોટી ચમચી ઘી નાખી દેવાનું છે। ઘી પીગળે એટલે આપણે સૌથી પહેલા ડ્રાયફ્રૂટમાં આપણે બદામ નાખીશું। એને શેકાતા વાર લાગે છે એટલે એને પહેલા નાખીશું અને આ સ્ટેજ પર ગેસ મીડિયમ ટુ સ્લો કરી દેવાનો છે। અને બદામ એકદમ કલર નથી બદલવા દેવાનો, આમ થોડી તળાઈ જાય એવી રાખવાની છે। ત્યાર પછી કાજુ નાખીશું અને કાજુને પણ જરા 2 સેકન્ડ આપણે રોસ્ટ કરી લઈશું ઘીમાં। અને ત્યાર પછી આપણે એમાં દ્રાક્ષ નાખીશું। દ્રાક્ષ તરત જ ફૂલી જાય છે એટલે એક વાડકી આવી રીતે નાની એક વાડકી દ્રાક્ષ તમે લઈ શકો છો। અહીંયા ડ્રાય ફ્રૂટ તમે તમારા મનપસંદ લઈ શકો છો। અને આ સ્ટેજ પર તમને મખાના નાખવા હોય તો તમે મખાના પણ આ સ્ટેજ પર શેકી શકો છો, પણ મેં અહીં મખાના નથી નાખ્યા। હું વર્ષોથી આ રીતે જ પંજરીનો પ્રસાદ બનાવું છું। એ મારી આ એક રીતે તમે બનાવી જોજો। તમારો કેવો આ પ્રસાદ બને છે મને ચોક્કસથી જણાવજો। હવે આપણા ડ્રાય રોસ્ટ આપણા થઈ ગયા છે। થોડું ઘી નાખીને જ આપણે શેકવાનું છે, વધારે પડતું ઘી નથી નાખવાનું, નહીં તો પંજરી આપણી છૂટી છૂટી નહીં રહેશે, એકદમ ઘી વાળી લાગશે। આજે ઓછા ઘીમાં સારું આપણે આ પ્રસાદ બનાવવાનો છે। નવી રીતે આપણે ઘણા લોકો એકદમ બધું પીસીને બનાવે છે, પણ તમે મારી આ એક રીતે બનાવી જોજો। હવે આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે ઘીમાં। હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું। ગેસ સ્લો કરી દેવાનો છે આ સ્ટેજ પર, કારણ કે આપણું પેન ગરમ છે અને આપણે આગળ બીજી બધી સામગ્રી પણ શેકવાની છે, એના માટે થઈને ગેસ આપણે ચાલુ જ રાખ્યો છે। હવે આપણા ડ્રાયફ્રૂટ આપણે જે શેકી લીધા છે ઘીમાં, તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને આપણું આ જે ઘી બચ્યું છે તેને એમાં જ રહેવા દેવાનું છે। અને આપણે હવે એની અંદર સૂકા ધાણા નાખીશું। સૂકા ધાણા તમે અડધો બાઉલ લઈ શકો અને ચમચીથી માપો તો 3 ચમચી આપણે જે દાળ પીતા હોય છે એવી 3 ચમચી આ ધાણા છે। અને એને આવી રીતે ઘીમાં આપણે જે ઘી બચ્યું છે તેમાં શેકી લેવાના છે। ત્યાર પછી આપણે અડધી ચમચી જીરું નાખવાનું છે અને 1 ચમચી આપણે વરિયાળી નાખવાની છે। તમે વરિયાળી નાખશો તો આ પંજરીનો ટેસ્ટ એકદમ મસ્ત લાગશે, એટલે ચોક્કસથી તમે નાખજો અને આ રીતે બનાવજો। તમને જો મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો। અને ત્યાર પછી આપણે અહીં કોપરાનું ખમણ નાખી દેવાનું છે। તમે અહીં સૂકું કોપરાનું ખમણ પણ લઈ શકો છો, મેં અહીંયા મોટી છીણ લીધી છે। તમે અહીંયા લીલા નાળિયેરનું પણ ખમણ લઈ શકો છો, આ ઓપ્શનલ છે। તમે નાખવું હોય તો તમે ઝીણું પણ નાખી શકો છો, પણ તમે આ રીતે નાખી જોજો। હવે કોપરું ખાવામાં ટેસ્ટી લાગશે આપણે પ્રસાદમાં। ત્યાર પછી આપણે આની અંદર શેકવામાં જ ખસખસ નાખી દેવાની છે 1 ચમચી, અને આને આપણે મીડિયમ ગેસ પર શેકવાનું છે। એકદમ કલર નથી બદલાવા દેવાનો, ફક્ત આપણે આને જે પીસવાનું છે એના માટે આપણે એને જે વધેલું જે આપણું ઘી છે તેમાં આપણે એને શેકી લીધું છે। જો તમે જોઈ શકો છો મેં શેકી લીધું છે। હવે આ ધાણાની સુગંધ એકદમ સરસ આવે, જ્યારે શેકાય ત્યારે ધાણું જીરું બધું સરસ આવે। અને આપણે જ્યારે કોપરું નાખીએ છીએ તે સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કારણ કે આપણું પેન ગરમ જ હોય છે, એટલે આપણું ખસખસ અને કોપરું બેવ શેકાઈ જશે। અને તમે વધારે પડતું શેકશો તો કાળું કાળું બળેલું જેવું તમને પ્રસાદમાં ટેસ્ટ આવશે। હવે ઘણા લોકો કહે છે કે તમે કઈ રીતની સાકર વાપરો છો તે તમે કોમેન્ટમાં મને જણાવે છે, તો હું તમને બતાવું છું કે હું આ રીતની ખડી સાકર હંમેશા વાપરતી હોઉં છું મારી બધી રેસીપીમાં। અને આવી રીતે આપણે ખાંડી દસ્તો એક લઈ લેવાનો છે અને નાના નાના ટુકડા કરીને આને આપણે મિક્સચરમાં પીસી લેવાનું છે। આ રીતે જ બધી આપણી આ ખાંડ આપણે ખડી સાકર પીસી લેશું। સૌથી પહેલાં ખડી સાકર પીસશું અને ત્યાં સુધી આપણું આ જે શેકેલું છે ધાણા ને બધું તે આપણું ઠંડુ થઈ જાય એટલે આપણે એને પણ પછી પીસી લેશું। જો તમે જોઈ શકો છો મેં અહીં ખાંડ પણ પીસી લીધી છે અને આ ધાણા ને બધું જે શેકેલું તે પણ। જો તમે જોવો છો મારો પ્રસાદ કેવો છૂટો છૂટો સરસ લાગે છે। હવે તમે આ સ્ટેજ પર તમે આમાંથી અડધી સાકર નાખજો। આપણે ભલે વધારે રાખી હોય પણ અડધી જ નાખજો, વધારે પડતી નહીં નાખતા। અને આની અંદર આપણે હવે થોડી અડધી ચમચી મરી અને અડધી ચમચી સૂંઠ નાખવાની છે। સૂંઠ તમે ઓપ્શનલ છે, પણ તમે નાખશો તો તમે ટેસ્ટ સરસ આવે છે, કારણ કે પંજરીના પ્રસાદમાં હંમેશા સૂંઠ અને મરીનો ટેસ્ટ વધારે આવે છે। પણ આજની જે છોકરીઓ બનાવે છે જે નવી રીતે, તે ઘણા લોકો નથી નાખતા, પણ તમે આ રીતે બનાવજો। પંજરીમાં મરી, સૂંઠ, ધાણા એ બધું એકદમ ટેસ્ટી લાગે છે। અને આ રીતે જો તમે જોઈ શકો છો હવે આપણે આ જે ડ્રાયફ્રૂટ ઘીમાં શેકાતા તે નાખ્યા છે અને આની અંદર ઘી પણ હોય જ છે, એટલે ઉપરથી કોઈ પણ ઘી નાખવાની જરૂર નથી। આપણે જે 1 ચમચી ઘી લીધું છે
તેમાં જ આપણે આ બધું કરી લેવાનું છે. વધારે પડતું ઘી નથી નાખવાનું. જો તમે જોશો, હવે તમને નાખવું હોય તો થોડી ખડી સાકર નાખી શકો છો, પણ આમાં હવે જરૂર નથી. આને કોઈ ટેસ્ટ કરવાની પણ જરૂર નથી, કારણ કે આપણે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન માટે પ્રસાદ બનાવતા હોય છે તો હંમેશા ભાવથી બનાવતા હોય છે, શ્રદ્ધાથી બનાવતા હોય છે, એટલે એ ટેસ્ટી જ બને છે. ભગવાનને પ્રસાદના નહીં પણ ભાવના ભૂખ્યા હોય છે, એટલે આ પ્રસાદ એકદમ ટેસ્ટી જ બને છે. આને કોઈ ચાખવાની જરૂર નથી. ને ઘણા લોકો ડ્રાયફ્રૂટ પીસીને નાખે છે, પણ તમે આ રીતે આખા રાખજો તો તમને જ્યારે તમે આ પ્રસાદ ખાશો ને ત્યારે એકદમ એના ચંક સરસ લાગશે. અને થોડું કોપરું આપણે ઉપર નાખવાનું છે, એ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખી શકો, નહીં તો નહીં. હવે આપણો આ પ્રસાદ ભગવાનને ધરવા માટે તૈયાર છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા પ્રસાદ મૂક્યો છે. તમને જો મારો આ વિડીયો ગમતો હોય, મારી રેસીપી ગમતી હોય, વધારેમાં વધારે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, અમારા ફેસબુક પેજને ફોલો કરજો અને બેલ આઇકોન દબાવવાનું નહીં ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.